अभी तक लगभग हम लोगों ने 15,000 लोगों को भेज चुके हैं अभी तक। टोटल 10 गाड़ियां हमारे द्वारा गई हुई है और आज 6 गाड़ी आज भेजी है, अलग अलग एक बिहार है, बाकी का उत्तर प्रदेश है 5 गाड़ियां। और ये सारा जो भी तंत्र चल रहा है वो हमारे गृह मंत्री श्री प्रदीप सिंह जी के आशीर्वाद से और उनके सहयोग से पूरा हो रहा है। जो भी मंजूरियां वगैरह और दूसरा तीसरा सब उनके हिसाब से पूरा आयोजन हमारा जो सेट हो रहा है वो उनके वजह से हो रहा है और अच्छे तरह से हम लोग कर पा रहे हैं। हर एक गाड़ी में फूड पैकेट और पानी वगैरह भी की सुविधा भी हम लोग दे रहे हैं सब लोगों को और लोग बाग अच्छे तरह से अपने अपने घर की तरफ प्रयाण हो रहे हैं, जा रहे हैं लोग बाग। राज्य तो दो ही, उत्तर प्रदेश और बिहार हमारे द्वारा गई हुई है, उसमें आज 6 गाड़ियाँ हैं, उसमें एक बिहार है पटना के लिए और बाकी दो आगरा है, एक आगरा है आज और दो वाराणसी है, फिर एक लखनऊ है और एक गोरखपुर है। नहीं, किराया तो क्या है, वैसे देखा है तो ये कोई किराया नहीं, क्योंकि टोटल एक गाड़ी की जो कैपेसिटी होती है वो लगभग 3,000 आदमियों की होती है, तो उसकी जगह ये गाड़ियाँ मतलब अपने 1200-1600 लोगों को जो भरवाते हैं तो उसके हिसाब से मतलब अपने गाड़ी पूरी जाती है और वापस भी खाली आती है, तो उसके हिसाब से एक टोकन मनी है, मतलब भाड़ा जैसा कुछ इसको गिना नहीं जाएगा यूँ। और जो जिन लोगों के पास भाड़ा नहीं है, जिन लोगों के पास गरीब आदमी है जो बिल्कुल दे नहीं सकते उसको हमारी संस्था जो है वो हमारी तरफ से हम लोग उनको भेजने की व्यवस्था करवाते हैं। मतलब इसके आगे अभी हम लोगों का मतलब अभी दो गाड़ियाँ तो हमारी अभी ऑलरेडी पड़ी हुई हैं पेंडिंग, मतलब और बाकी दूसरी बुकिंग्स वगैरह चालू है, और भी हम लोग गाड़ियाँ अगर लोग बाग जाने के लिए मतलब अपने अभी भी बुकिंग करा रहे हैं तो उन लोगों को भेजने की व्यवस्था अभी हम लोग और भी करने वाले हैं। नहीं, वैसे देखा जाए तो जिन लोगों के यहाँ लोग काम कर रहे थे तो उनकी जवाबदारी बनती है, जिनके यहाँ जो भी मालिक है उसको उनको ऐसे समय पे मतलब उसको साचावना चाहिए, उसकी उसको पगार घर बैठे मतलब आधी दे, उसका घर चले, इतना तो उन लोगों को पेमेंट मतलब जो भी जिस फैक्ट्री में या जो भी जगह काम कर रहे थे लोग उनको देना चाहिए। और उन लोगों को खरे खर यहाँ अगर ऐसी अनुकूलता रहती और लोग खाना पीना आराम से खा पी पाते तो इतना उतावल नहीं करते जाने की, लेकिन 1.5 महीना हो गया है और लोगों के पास खाना पीना भी नहीं है, लोग कैसे यहाँ अपना जीवन गुजारे वो सवाल था। इसके लिए लोगों को बस अपना घर ही दिख रहा था कि भाई गाँव पहुँच जाए तो कम से कम सेफ हो जाए, वहाँ पर अपने बच्चों को खिलाएँ पिलाएँ आराम से रहें, ऐसा सोच करके लोग बाग यहाँ से पलायन कर रहे हैं, जा रहे हैं। अब ये गए जा रहे हैं तो अब देखो कितने दिनों में आते हैं वो सवाल है, मतलब फिर आगे रहेगा कि भी कितने टाइम में आते हैं। इंडस्ट्रीज़ को तो खास पड़ेगा ना, क्योंकि जो भी काम करने वाले हैं तो यही सब तो लोग हैं, मतलब जो उत्तर प्रदेश बिहार और वहाँ से पर प्रांत से जो आते हैं वही लोग ये सब काम करते हैं इंडस्ट्रीज वगैरह में, मतलब तो जब काम करने वाले ही नहीं होंगे तो इंडस्ट्रीज कहाँ से चल पाएगी प्रॉपर वे में। तो ये साल तो मतलब मेरे ख्याल से पूरा का पूरा ऐसे ही निकल जाएगा, पूरा दिवाली तक अभी जो गए हो मेरे ख्याल से आने की संभावना कम है लोगों की, मतलब ऐसा। जिम्मेदार तो इसमें क्या है, देखो परिस्थिति है, परिस्थिति के अधीन मतलब सरकार को जो करना है वो तो कर ही रही है, लेकिन उसके अलावा जो मिल मालिकों को या फैक्ट्री वालों को या जो इंडस्ट्रीज वाले हैं उनको भी अपनी तरफ से जो कुछ करना चाहिए वो वैसे देखा जाए तो वो उतने सही अपनी जिम्मेदारी में उतरे नहीं है। लोगों को मतलब ये एक्चुअल में उन लोगों की भी जवाबदारी बनती है कि भाई जो लोगों से वो लोग फैक्ट्री चलवा रहे हैं, जिनसे कमा रहे हैं और अभी तक कमाते आ रहे हैं और आगे कमाने वाले हैं, तो उन लोगों को साचवने की जवाबदारी एक्चुअल में ये इस टाइप के जो लोग हैं सेठ लोग हैं उन लोगों की रहती है। तो वो अभी सब अपने घरों में खुद अपनी जान बचा के मतलब पड़े हुए हैं, पर किसी को मतलब मजदूरों की और किसी की कोई परवाह है नहीं, मतलब किसी को, और वो सब अपना अपना लोग सोच करके काम कर रहे हैं, मतलब ऐसा किसी को आदमियों की कोई परवाह नहीं है। मतलब सरकार तरफ थी खूब सारी व्यवस्था करवामां आवी छे, घणी बधी ट्रेनो अमदावाद जिल्लामांथी गई छे, घणा बधा परप्રાંતિયો પોતપોતાના નિવાસ સ્થાને સુખરૂપ પહોંચી ગયા છે। અમદાવાદ પૂર્વની જો વાત કરું તો અત્યાર સુધી અમદાવાદ પૂર્વમાંથી 42 ટ્રેન યુપી માટે ગઈ છે અને 3 ટ્રેન આજના દિવસ સુધી બિહારમાં ગઈ છે। લગભગ 65,000 જેટલા પરપ્રાંતિયો પોતપોતાના નિવાસસ્થાને સુખરૂપ પહોંચી ગયા છે પૂર્વ પ્રાંતમાંથી। લગભગ હવે મોટાભાગના જે પરપ્રાંતિયો હતા એ લોકોને કવર કરી લીધા છે, છતાં પણ બિહારની ટ્રેનો હજી આવવામાં બાકી છે। આજથી શરૂઆત થઈ ગઈ છે એટલે આશા રાખું કે બિહારની ટ્રેનો પણ બહુ જલ્દી અમને મળે, અને આવતીકાલે પણ 5 ટ્રેન છે, જે પૈકીની 1 ટ્રેન કદાચ બિહારની છે અને બાકીની 4 ટ્રેન યુપીની છે। એટલે હવે બિહાર જો વધારે ટ્રેન મુકાય તો આઈ થિંક કે 4-5 દિવસમાં મોટાભાગનો સ્લોટ પૂરો થઈ જશે। વ્યવસ્થામાં આપણે અહીંયાથી એ લોકોને પહેલાં તો જે લોકોનું લિસ્ટ અપ્રૂવ થાય છે સરકારમાંથી એ લોકોને આગલા દિવસે કોલ કરવામાં આવે છે, એ લોકોને એક ટોકન ઇસ્યુ કરવામાં આવે છે, ટોકન મુજબ એ લોકોને લાઇનઅપ કરાવવામાં આવે છે, કોશિશ થાય છે કે શક્ય ત્યાં સુધી એ લોકોને
છાંયડો મળી રહે, ગરમી વધારે છે, દિવસની ટ્રેનો મળતી હોય છે. આજે રાતની બે ટ્રેન છે, એમ દિવસે પણ આખો દિવસ ચાલતું જ હોય છે. એટલે આપણા ત્યાંથી એ લોકોને ફૂડ પેકેટ પ્રોવાઈડ કરીએ છીએ, સાથે સાથે એ લોકોને પાણીના પીવાની વ્યવસ્થા પણ કરતા હોઈએ છીએ. 6 ટ્રેનની કુલ 180 બસોની અંદર આજે જે પોતાના વતનમાં જવાવાળા માઇગ્રન્ટ્સ છે એમને બેસાડવાની વ્યવસ્થા રામોલ પોલીસ સ્ટેશન અને સરકાર વહીવટીતંત્ર દ્વારા મેટ્રો સ્ટેશન નીચે કરવામાં આવેલી છે, જેની અંદર અમે 50 હોમગાર્ડ, 50 જેટલા વોલન્ટિયર અને પોલીસ ફોર્સને બંદોબસ્તમાં તૈનાત કરી છે. કુલ 8,500 જેટલા પરપ્રાંતિયો છે એમને બસમાં બેસાડી રેલવે સ્ટેશન રવાના કરેલ છે. અહીંયા તેમને માટે પાણીની વ્યવસ્થા, જેમના કોર્પોરેશન તરફથી 2 ટોયલેટ લગાવવામાં આવ્યા છે, અહીંયા હેન્ડ સેનેટાઈઝર અને માસ્કની પણ વ્યવસ્થા રાખવામાં આવી છે, જેથી કરીને સંક્રમણ અટકાવી શકાય. સોશિયલ ડિસ્ટન્સિંગના માધ્યમથી તમામને બેસાડવા પૂરતા પ્રયત્નો કરી કરવામાં આવેલા છે. અને અત્યાર સુધીમાં કુલ 5 ટ્રેન રવાના થઈ ચૂકી છે. હજી એક ગોરખપુરની બસો ભરાવાની પ્રક્રિયા હાલ ચાલુ છે. બિલકુલ, આટલી મોટી સંખ્યા છે એટલે સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન કરાવવામાં ખૂબ તકલીફ પડી રહી છે. લોકોને વારંવાર મેગાફોન દ્વારા અને રૂબરૂ જઈ અને સોશિયલ ડિસ્ટન્સિંગથી બેસવા માટેના સલાહ આપવામાં આવી રહી છે અને લોકો પણ તેનું પાલન કરી રહ્યા છે. પણ આટલી બધી સંખ્યાની અંદર લોકો આવતા હોય, જેથી કરીને વધુમાં વધુ તકેદારી રાખી અને આ બાબતે લક્ષ્ય આપવામાં આવી રહ્યું છે. અમે લોકોનું ઇન્ફ્રારેડ જે ગન આવે છે એનાથી થર્મલ સ્ક્રીનિંગ કરીએ છીએ, અને પાસ્ટ એ લોકોની હિસ્ટ્રી કંઈ હોય 7 ડેઝની મેડિકલ ટ્રીટમેન્ટની કે કોઈ હોસ્પિટલ વિઝિટની એ અમે પૂછીએ છીએ. અને એમાં અમને એવું કંઈ લાગે કે આ કોમ્પ્લિકેશનવાળું છે કે કોઈનું ટેમ્પરેચર વધારે આવે તો એ લોકોને અમે અલગ કરતા હોઈએ છીએ. અને પછી થોડી વાર એ લોકોને રેસ્ટ કરાવીને ફરી ટેમ્પરેચરને એવું લેતા હોય છે, જો નોર્મલ આવે તો અમે એ લોકોને કન્ટિન્યુ કરાવીએ, નહીં તો પછી એ લોકોને ફરી સાઈડમાં અમે રાખીએ છીએ. આજે અમે આઈ થિંક 10,000 જેટલું પેસેન્જરનું સ્ક્રીનિંગ કર્યું છે એપ્રોક્સિમેટ. હજુ એક ટ્રેન બાકી છે અમારી જે આગળનું સ્ક્રીનિંગ કરવાનું છે 1600 પેસેન્જરનું. અમારી 3 ટીમ હતી, અમે સવારે આજે અહીંયા 7 વાગ્યાને આવેલા હતા, અને અમારી ટોટલ 3 ટીમ હતી. 3 ટીમની અંદર 9 મેમ્બર્સ હતા અમે લોકો. 6 જણા અમારા સ્ટાફમાં હતા અને 3 ડૉક્ટર્સ હતા અમે અહીંયા સાથે. પ્રોજેક્ટ કુછ નહીં અપને કો, અપને ક્યાં યહાંસે થોડી કંપની બંધ હૈ, થોડા વો સાધન કે હિસાબસે ગાંવ જા રહે હૈ, બાકી કુછ નહીં. અમારે પ્રદીપસિંહ જાડેજા જી ગૃહમંત્રી ગુજરાત સરકાર, ઓર અમારે ઉત્તર ભારતીય વિકાસ પરિષદ કે અધ્યક્ષ શ્રી શ્યામસિંહ ઠાકુરજી, ઓર અમારે મહેશસિંહ કુશવાહજી, એ સબકે આભાર છે. અમારે યહાંસે જીતને મજદૂર લોકો જા રહે હૈ સબકા વો સહયોગ, શ્યામસિંહ ઠાકુરજી, રામબ્રિજેશ યાદવજી, ઓર ગોવિંદસિંહ ચૌહાણજી, મનોજ પાંડેજી, એ સબને બહુ હમ લોકો ઉત્તર ભારતીય વિકાસ પરિષદ કે ટ્રસ્ટ દ્વારા બહુ બહુ ધન્યવાદ ઇન સબકો. ગુજરાત સરકાર, અમારે પ્રદીપ જાડેજાજી ગૃહમંત્રી, બહુ બહુ ઇનકા આભાર, ઓર હમ લોકો સબ ધન્યવાદ ઉનકો દેતે હૈ કે અમારે યુપી બિહાર વાલે જીતને મજદૂર હૈ સબકો અપને દેશ મેં સબકો ભેજા. મેં કાફી પિછલે દિનો સે અપના ફોર્મ રિપ્લાય કર રહા હું, મેરા નંબર નહીં આ રહા થા, લેકિન મેં ઉત્તર ભારતીય વિકાસ પરિષદ કા બહુ આભાર વ્યક્ત કરતા હું. શ્યામ કુશવાહજી ને ઓર ઉનકે અન્ય સાથી લોકોને હમારા બહુ સહયોગ કિયા, ઓર હમારા ટિકટ ભી કન્ફર્મ હો ગયા, આજ હમ આગ્રા જા રહે તો હમ કાફી ખુશ હૈ, ઓર હમ ઉન સબકા પૂરે દિલ સે ઉનકા સ્વાગત કરતે હૈ, ઓર ઉનકો હમ ધન્યવાદ દેતે હૈ. ઉન્હોને હમારી જો કાફી સમય સે જો હમારા ટિકટ નહીં હો રહા થા વો આજ જાકે હો પાયા હૈ, ઇસલિયે મેં ઉત્તર ભારતીય વિકાસ પરિષદ કે જો રાષ્ટ્રીય અધ્યક્ષજી હૈ ઓર ઉનકે જો અન્ય પદાધિકારીગણ હૈ જો સાથ મેં કામ કરને વાલે હૈ ઉન લોકો કો મેં ધન્યવાદ દેતા હું. પ્રદીપસિંહ જાડેજાજી હૈ, મેં ઉનકા ભી બહુ આભાર વ્યક્ત કરતા હું. ઉનકી મદદ સે ઓર ઉત્તર ભારતીય વિકાસ પરિષદ કી મદદ સે હમ સબ લોકો કો જો ટિકટ મિલા હૈ તો ઉસકે લિયે હમ આભાર વ્યક્ત કરતે હૈ, ધન્યવાદ. હમ લોગ યુપી જા રહે હૈ, ઉત્તર ભારતીય વિકાસ પરિષદ કે મહેશ સિંહ કુશવાહ ઓર અપને ગુજરાત ગૃહમંત્રી પ્રદીપ જાડેજા હમ લોકો કો ખૂબ ખૂબ આભાર કરતે હૈ. ઉન્હોને હમ લોગ કે જાને કે લિયે વ્યવસ્થા કિયા હૈ, હમકો ખૂબ ખૂબ ધન્યવાદ કરતે હૈ.
हम लोग को यहाँ पे पानी की बोतल और कुछ सुविधा भी मिली है। हम सब आराम से जा रहे हैं, उनको खूब खूब आभार। मैं उत्तर भारतीय के अध्यक्ष जो लोग हैं और यहाँ के जो गृह मंत्री प्रदीप सिंह जडेजा जी हैं, उनके माध्यम से हम लोग अपने वतन को जा रहे हैं। उनके लिए बहुत बहुत धन्यवाद है और हम उत्तर भारतीय से जुड़े हुए लोग हैं और इनका जो इनके साथ हमेशा हमारा इनका संपर्क रहेगा। हम लोग यहाँ से आगरा जा रहे हैं उत्तर भारतीय विकास परिषद की तरफ से और प्रदीप सिंह जडेजा साहब की तरफ से। बहुत अच्छा सुविधा मिली हम लोगों को, जाने की तैयारी और हम लोग अपने अपने वतन जा रहे हैं।